મોર્નિંગ બાળકો, આજે આપણે ગણિતમાં બીજું ચેપ્ટર છે જૂથમાં ગણવું, એમાં નવો ટોપિક લઈએ છીએ સૂચના મુજબ પ્રશ્નોના જવાબ લખો. અહીંયા તમને આ રીતે ચિત્ર આપેલા હશે, એ ચિત્રમાં પ્રશ્ન પૂછેલા છે, ચિત્ર ઉપરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, પ્યાલા કેટલા છે? તો ગણો જે પ્યાલા, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 કેટલા પ્યાલા છે? તો 12. તો અહીં 12 લખો. અથવા તો એક જૂથમાં 3 પ્યાલા છે એવા કેટલા જૂથ આપેલા છે? તો 1 2 3 4 જૂથ આપેલા છે, એટલે 4 3 12, તો પણ જવાબ 12 આવશે. બરાબર. બીજો પ્રશ્ન, બંગડીઓ કેટલી છે? તો બંગડીઓ ગણો. તો એક જૂથમાં કેટલી બંગડી આપેલી છે? 1 2 3 4 5 એવા કેટલા જૂથ આપેલા છે? 1 2 3 4 5 પાંચ બંગડીના 5 જૂથ આપેલા છે, એટલે કે 5 × 5 અથવા 5 નો આંક 5 સુધી બોલો, 5 5 25, તો 25 બંગડી આપેલી છે. અથવા બધી બંગડી ગણી નાખો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 બંનેનો જવાબ સરખો જ આવશે. ત્રીજો પ્રશ્ન, કાનમાં પહેરવાની કડીઓ કેટલી છે? તો જુઓ અહીંયા કડીઓ આપેલી છે, તો કેટલી છે ગણો જોઈ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24, તો 24 કડીઓ આપેલી છે. અથવા એક જૂથમાં બે કડી આપેલી છે એવા કેટલા જૂથ છે? તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 જૂથ આપેલા છે, એટલે 12 2 24, ગમે તે રીતે લખો. ચાલો, કડીઓની જોડ કેટલી છે? એટલે કે એક જોડમાં બે કડી હોય છે તો એને કેટલી જોડ આપી છે, એટલે કે કેટલા જૂથ આપેલા છે, તો આપણે ગણ્યા કેટલા જૂથ છે? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 જૂથ આપેલા છે, એટલે કડીઓની જોડ કેટલી છે? તો 12 છે. દરેક જોડીમાં કડીઓ કેટલી છે? એટલે કે એક જૂથમાં કેટલી કડીઓ આપેલી છે? તો એક જૂથમાં બે કડી આપેલી છે. ચાલો આ બાજુ આવીએ આપણે. છઠ્ઠો પ્રશ્ન, ચમચીઓ કેટલી છે? તો અહીંયા તમે જોજો, 4 4 ના જૂથ આપેલા છે એવા કેટલા જૂથ છે? 1 2 3 4 5 6 છ જૂથ આપેલા છે, એટલે કે 6 4 24 ચમચીઓ આપેલી છે. અથવા તો તમે બધી ચમચીઓ ગણો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 24 ચમચીઓ થઈ ગઈ. ચાલો, ચમચીઓના જૂથ કેટલા છે? તો 4 ચમચીના કેટલા જૂથ આપેલા છે? 1 2 3 4 5 6 જૂથ આપેલા છે. ચાલો, દરેક જૂથમાં કેટલી ચમચીઓ છે? તો એક જૂથમાં કેટલી ચમચી આપી છે? 1 2 3 4 1 2 3 4 એટલે કે દરેક જૂથમાં 4 ચમચીઓ આપેલી છે. ચાલો બાળકો, આ બધા પ્રશ્નો તમારે ગણિતની નોટમાં લખો.